नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण आठ में संस्कृत विषय में बीजा सत्र में आज आप चौथो पाठ प्रेरणादीप चाणक्य एट प्रेरणा दीवो चाणक्य ए पाठ आप भणवानो छे। बराबर है विद्यार्थी मित्रों, आ प्रस्तुत संवादात्मक पाठ है। आम संवाद है, एम चंद्रगुप्त ने चाणक्य पछी बीजा एक चोर आए से एम प्रथम चोर बीजा नंबर त्रिद्वितीय चोर ने तृतीय चोर आ लोगों की बातचीत अँ रजू करेली है। आ पाठ में चाणक्य जीवन में बनेल एक प्रसंग रजू करेलो है कि चाणक्य जी जीवन में कयो प्रसंग है। जो आ प्रसंग सौनी माटे प्रेरणादायक पण छे। आ प्रसंग थी आपने समझाय छे कि जे मारू छे तेज मारे वापरवानू छे, अन्यनू छे तेना पर मारो कोई अधिकार नहीं। आ पाठ में विविध क्रियापदों परिचय पण मेळवानो छे। तो विद्यार्थी मित्रों, जे आपणुं छे ए ज आपणे वापरवानुं छे, बीजानी वस्तु आपणे वापरवानी नथी। पारकानी वस्तु पारकी ज होय छे, ए एक बोध छे, ए आपणने आ पाठमांथी मळशे। बराबर छे। हवे आ पाठ छे एनुं नाम छे प्रेरणादीप चाणक्य, एटले प्रेरणानो दीवो चाणक्य। चाणक्य छे आपणने कंईक ने कंईक प्रेरणा आपे छे, तो आ पाठमां पण आपणने प्रेरणा मळशे। हवे पाठ चालु करता पहेला सौ प्रथम हूँ आ पाठनो आखो पाठ वाँची जाऊँ छू, त्यार पछी एनो अनुवाद साथे तमने समझ आपीश। शुरुआत करी आपणे, पहेलू पात्र छे चंद्रगुप्त। चंद्रगुप्त राजा। आर्य चाणक्य शीतकालः अस्ति जनेषु कमलान वितरतु। चाणक्य महाराज, इदानीम अहम कमलान मम गृहं नयामि, प्रभाते वितरिष्यामि। चंद्रगुप्त, तथा करोतु भवान्। त्रय चोराहा प्रविशन्ति। प्रथमः, चंद्रगुप्तस्य मंत्री चाणक्यः एतत् तस्य गृहं। द्वितीयः, अत्र तैलदीपः समीपे पीठं पुस्तकानि। तृतीयः, धनं कुत्र। प्रथमः, अत्र तु नास्ति, द्वितीयं प्रकोष्ठं प्रविशामः। द्वितीयः, आश्चर्यं शैत्यम् अधिकम् अस्ति। तृतीयः, कमलाः समीपे एव सन्ति। प्रथमः, तथापि एषः महाशय द्वितीयः स्वयं कमलस्य उपयोगं न करोति। तृतीयः, पुनश्च अधः शयनं करोति। आश्चर्यं। प्रथमः, तर्हि चाणक्यं पृच्छां ज्ञातव्यं तस्य रहस्यं। पाछा जुइए। द्वितीयः, एतत् अस्माकं साहसं। प्रथमः, आर्य वयं चोराः स्मः, चोर कार्यया आगताः। महोदय, आश्चर्यम् अस्ति। द्वितीयः, शैत्यम् अस्ति, कमलाः समीपे सन्ति, तथापि भवान् किमर्थम् उपयोगं न करोति। चाणक्यः, एते कमलाः मम कृते न, दरिद्रजनानां कृते सन्ति। यत् वस्तु अस्माकं नास्ति तस्य उपयोगः पापं। सर्वचोराः, अरे रे रे, वयं तु प्रतिदिनं पापं कुर्मः, चोरकार्येण एव उदरपूर्ति कुर्मः। वयम् अद्य आरभ्य पापं न करिष्यामि। जयतु आर्यः। तो विद्यार्थी मित्रों, आपने पाठ संस्कृत में वाँचो छे, हवे एनो अनुवाद साथे तमने समझ आपीश। पहला चंद्रगुप्त कहे छे कि चंद्रगुप्त आर्य चाणक्य शीतकाल अस्ति जनेषु कमलान वितरतु। आर्य चाणक्य शीतकाल एटले ठंडीनो समय। विद्यार्थी मित्रों, अत्यारे पण शियाळो चाले छे, बराबर छे। तो शियाळामां अत्यारे आपणे ठंडीनो समय छे, तो अहींया पण शीतकाल एटले ठंडीनो समय छे एम कहे छे। जनेषु कमलान वितरतु એટલે લોકોને કામળા વહેંચો। રાજા હોય છે ચંદ્રગુપ્ત, એ આર્ય ચાણક્યને કહે છે કે ઠંડીનો સમય છે એટલે લોકોને કામળા વહેંચવાના છે। કામળા એટલે કે જે ઓઢવાનું જે કામળો આવે છે ને, આપણે ચોળસો આપણે કહીએ, એ
વેચવાના છે, એમ કે લોકોને કામડા વેચવાના છે. તો ચાણક્ય શું કહે છે? ચાણક્ય કહે છે, મહારાજ ઈદાનીમ અહમ કમલાન મમ ગૃહે નયામી. મહારાજ અત્યારે હું કામડા મારા ઘરે લઈ જાઉં છું. મહારાજને કહે છે રાજાને ચાણક્ય કે ઈદાનીમ એટલે અત્યારે હું આ કામડા મારા ઘરે લઈ જાઉં છું. પ્રભાતે વિતરિષ્યામી, સવારમાં વહેંચીશું. કેમ કે એ લોકોની જ્યારે વાતચીત થતી હોય ત્યારે સાંજનો સમય હોય, હવે સાંજના સમયે કોઈ વેચવા ના જઈ શકે, એટલા માટે ચાણક્ય એમ કહે છે કે અત્યારે હું કામડા મારા ઘરે લઈ જાઉં છું, સવારે વહેંચીશું. સવારે વહેંચીશું એમ કહે છે એટલે પ્રભાતે વિતરિષ્યામી. ચંદ્રગુપ્ત રાજા કહે છે તથા કરો તું ભવાન, ભલે આપ તેમ કરો એમ કહે છે, ભલે આપ તેમ કરો. ત્યાર પછી અહીંયા ત્રયઃ ચોરાઃ પ્રવિશંતિ, ત્રણ ચોર પ્રવેશ કરે છે. હવે ત્રણ ચોરનો પ્રવેશ થાય છે, એમાં પ્રથમ પહેલો ચોર કહે છે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય હોય એત તસ્ય ગૃહમ, કે ચંદ્રગુપ્તના મંત્રી જે ચાણક્ય છે આ તેમનું જ ઘર છે. એટલે ચંદ્રગુપ્તનું જે ચાણક્યનું ઘર હોય છે એ ઘરને બતાવીને પેલો ચોર કહે છે કે આ ઘર છે એ ચંદ્રગુપ્તનો જે મંત્રી છે એ ચાણક્યનું છે, આ એમનું ઘર છે, કારણ કે ચાણક્યના ઘરે ચોરી કરવા માટે આવ્યા હોય છે એટલા માટે. દ્વિતીય એટલે બીજા નંબરનો ચોર કહે છે અત્ર તેલ દીપ, અહીં તેલનો દીવો છે, ઘરની અંદર પ્રવેશ કરે છે એટલે કે અત્ર તેલ દીપ અને અહીં તેલનો દીવો છે એમ કહે છે. સમીપે પીઠમ, નજીકમાં આસન છે અને પુસ્તકાની એટલે પુસ્તકો પણ છે, એટલે કે એ ઘરમાં પ્રવેશ કરે છે તે તેલનો દીવો છે. સમીપે પીઠમ એટલે નજીકમાં આસન છે, બેઠક, અહીંયા પીઠમ એટલે બેઠક કહેવાય, નજીકમાં આસન છે એમ કે, અને પુસ્તકાની એટલે પુસ્તકો પણ છે એમ કહે છે. ત્રીજો ચોર છે ધર્મપુત્ર, ત્રીજો ચોર છે કે ધન ક્યાં છે, કારણ કે એ લોકો ચોરી કરવા માટે આવ્યા હોય એટલે એમ કહે છે કે હવે ધન ક્યાં છે એવું કહે છે. ત્યારે પ્રથમ ચોર કહે છે અત્ર તો નાસ્તિ, અહીં તો નથી. દ્વિતીય પ્રકોષ્ઠમ પ્રવિશામી, બીજા ઓરડામાં દાખલ થઈએ. દ્વિતીયમ એટલે બીજા અને પ્રકોષ્ઠમ એટલે ઓરડામાં, બીજા ઓરડામાં પ્રવિશામ એટલે દાખલ થઈએ એમ કહે છે કે આ ઓરડામાં તો નથી, બીજા ઓરડામાં દાખલ થઈએ એવું કહે છે. દ્વિતીય ચોર પછી કે આશ્ચર્યમથી કહે નવાઈ સાથે, આશ્ચર્ય સાથે. શૈત્યમ અધિકમ અસ્થિ, શૈત્યમ એટલે ઠંડી, વિદ્યાર્થી મિત્રો આ યાદ રાખજો, શૈત્યમ એટલે ઠંડી, અધિકમ અસ્થિ ઠંડી બહુ છે એમ કે, અથવા ઠંડી ખૂબ જ છે એવું કહે છે. કારણ કે ઠંડીનો સમય હોય એટલે ઠંડી વધારે લાગતી હોય છે. એટલે કે ત્રીજા નંબરનો સોરી બીજા નંબરનો ચોર કહે છે નવાઈની વાત છે કે ઠંડી બહુ છે. જ્યારે તૃતીય હોય એટલે ત્રીજા નંબરનો ચોર કહે છે કમલા સમીપે વસંતી, કામડા નજીકમાં જ છે એમ કે. પેલા ચંદ્રગુપ્ત જે કામડા વેચવાનો હોય એ કામડા ચાણક્ય પોતાના ઘરે લઈ જાય છે, એ કામડાઓ નજીકમાં જ પડ્યા છે. એટલે ત્રીજા નંબરનો ચોર કહે છે કામડા સમીપે એ વસંતી, કામડા નજીકમાં જ છે. પહેલો ચોર કહે છે પ્રથમ હોય એટલે પહેલો ચોર તથાપિ એષ મહાશય, તો પણ આ મહાશય એમ કહે છે. શું કહે છે? તો પણ આ મહાશય, જો ચિત્રમાં બતાવજો, આવા વાતચીત કરતા હોય, પેલો ચાણક્ય સૂતો હોય છે પણ અહીંયા કામડા પડેલા છે, પણ એ કામડાનો ચંદ્રગુપ્ત ઉપયોગ નથી કરતો એટલે આમ ચોરોને નવાઈ લાગે છે. એટલે પહેલો ચોર કહે છે આશ્ચર્ય સાથે કે ઠંડી આટલી બધી પડે છે, ત્રીજા નંબરનો ચોર કહે છે તો પણ આ મહાશય, અને હવે બીજા નંબરનો ચોર કહે છે દ્વિતીય એટલે બીજા નંબરનો ચોર કે સ્વયં કંબલસ્ય ઉપયોગમ ન કરોતી, કે તો જાતે કામડાનો ઉપયોગ કરતા નથી. અહીંયા આ ચોર કહે છે કે જાતે આ ચાણક્ય છે એ કામડાનો ઉપયોગ કરતા નથી એવું કહે છે. તૃતીય ચોર કહે છે પુનશ્ચ અધ શયનમ કરોતી આશ્ચર્ય એમ કહે છે, વળી નીચે ભૂમિ પર સૂવે છે, નવાઈની વાત છે. પુનશ્ચ અધ શયનમ કરોતી એટલે ફરી પાછું જમીન પર સૂવે છે, આ નવાઈની વાત છે એમ કે, કે આ રાજાનો મંત્રી છે બાજુમાં કામડા પડ્યા છે તે એનો ઉપયોગ નથી કરતો, અને ફરીથી પાછો કહે છે કે વળી નીચે જમીન પર સૂવે છે, નવાઈ એમ કહે છે આશ્ચર્યમાં એટલે નવાઈ. પ્રથમ ચોર કહે છે તરી ચાણક્ય પૃચ્છામ, તો આપણે ચાણક્યને પૂછીએ છીએ એમ કહે છે. તો આજે એ લોકોને નવાઈ લાગી છે કે આટલા બધા કામડા પડ્યા છે, આટલી બધી ઠંડી પડી છે, છતાં ચાણક્ય એનો ઉપયોગ કરતા નથી, બરાબર છે ને, પાછા જમીન પર સૂવે છે, તો નવાઈની વાત છે, તો આપણે ચાણક્યને જ પૂછીએ. જ્ઞાતવ્ય તસ્ય રહસ્યમ, આપણે તેનું રહસ્ય જાણીએ કે આ શું રહસ્ય છે એ આપણે જાણીએ એમ કહે છે. ત્યાર પછી દ્વિતીય ચોર એટલે બીજા નંબરનો ચોર કે એતત અસ્માકમ સાહસ, કે
આ આપણું એ સાહસનું કામ છે, કારણ કે જેના ઘેર ચોરી કરવા ગયા હોય બરાબર છે, અને એને પાછે ઉઠાડીને પૂછવું એ એક સાહસનું જ કામ કે, અને બીજા નંબર તો કે આ આપણું અમારું સાહસ છે એમ કે, એ તો અસ્માકમ સાહસ, આ આપણું સાહસ છે કે આપણે અહીં ચોરી કરવા આવીએ ને એને પાછા પૂછીએ. તેમ છતાં પ્રથમ ચોર કહે છે આર્ય, એટલે કે આર્ય, વયમ ચોરાહાસ્મ, અમે ચોરો છીએ, વયમ એટલે અમે, ચોરાહાસ્મમ એટલે અમે ચોરો છીએ, ચોર કાર્ય આગતા, ચોરીના કામ માટે આવ્યા છીએ, મહોદય એટલે મહારાજ, પણ મહાશય આશ્ચર્ય અસ્તિ, આશ્ચર્ય થાય છે. પ્રથમ ચોર કહે છે કે આર્ય, અમે ચોર છીએ, ચોરીના કામ માટે આવ્યા છીએ, પણ મહારાજ આશ્ચર્ય થાય છે. દ્વિતીય ચોર કહે છે સત્યમ અસ્તિ, ટાઢ છે, સત્યમ અસ્તિ એટલે ટાઢ છે અથવા ઠંડી છે, કમલાહા સમીપે સંતિ, ટાઢ છે, ઠંડી છે, કામળા નજીકમાં જ છે, તથાપિ ભમાન કિમર્થમ ઉપયોગમ નથી, તો પણ તમે તેનો ઉપયોગ કેમ નથી કરતા, એવું પેલો બીજા નંબરનો ચોર કહે છે. ફરીથી જુઓ કે ઠંડી બહુ છે, કામળાઓ નજીકમાં જ પડે છે, તો પણ તમે તેનો ઉપયોગ કેમ નથી કરતા, તથાપિ ભવાન કિમર્થમ ઉપયોગમ ન કરો, તો પણ તેનો તમે તેનો ઉપયોગ કેમ નથી કરતા. તો ચાણક્ય કહે છે એતે કમલાન મમે કૃતે નથી, કે આ કામળા મારા માટે નથી, એતે કમળા એટલે આ કામળા મમે કૃતે નથી, મારા માટે નથી, દરિદ્ર જનના કૃતે સંતિ, ગરીબ લોકો માટે છે, જે વસ્તુ આપણી નથી, યત વસ્તુ અસ્માકમ નાસ્તી, જે વસ્તુ આપણી નથી, તસ્ય ઉપયોગમ પાપમ, તેનો ઉપયોગ કરવો એ પાપ છે. ફરીથી જો ચાણક્ય શું કહે કે આ કામળાઓ મારા નથી, ગરીબ લોકોના છે, એટલે જે વસ્તુ જેમની છે એમનો ઉપયોગ કરવો એ પાપ જ કહેવાય છે. એટલે જે વસ્તુ આપણી ના હોય, અસ્માકમ નાસ્તી, આપણી ના હોય, તેનો ઉપયોગ કરવો ને એ પાપ કહેવાય છે. ચોરો સર્વ ચોરો પછી બધા ચોર બોલી ઉઠે છે, અરે એમ કહે છે, અમે વયમ તું પ્રતિદિનમ પાપમ કરો, અમે તો દરરોજ પાપ કરીએ છીએ, ચોર્ય કાર્ય એવ ઉદરમ પૂર્તિ કરોતી, ચોર્ય કાર્યેણ એવ ઉદર પૂર્તિ કુર્મઃ, ચોરના ચોરીના કાર્યથી અમે પોતાનું પેટ ભરીએ છીએ, ઉદર પૂર્તિ એટલે પેટ ભરવું બરાબર છે, એટલે ચોરીના કાર્યથી અમે રોજ પેટ કરીએ છીએ, વયમ અધ્યારંભ પાપમ ન કરો, કે અમે આજથી આ શરૂ કરીને પાપ નહીં કરીએ, એવું કહે છે કે આર વયમ એટલે અમે આજથી પાપ ન કરીએ એવું એ નિશ્ચય કરે છે. જય તો આર્ય, આર્ય તમારી જય થાવ એમ કહે છે, જય થાવ એમ કહે છે ચાણક્યને, એવું કહે છે કે આર્ય તમારી જય થાવ, અમે આજથી હવે પાપ નહીં કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણને એ બોધ મળે છે કે આપણે આપણી વસ્તુ જ વાપરવી જોઈએ, પારકાની વસ્તુ વાપરવી જોઈએ નહીં. જો પારકાની વસ્તુ વાપરીએ તો એ પાપ કહેવાય બરાબર છે, એ આપણને અહીંયા બોધ મળે છે. ટિપ્પણ છે જોઈ લો. જો વિદ્યાર્થી મિત્રો, ટિપ્પણમાં શીતકાલ એટલે શિયાળાનો ઠંડીનો સમયને શીતકાલ કહેવામાં આવે છે. જનેભ્ય હ એટલે લોકોને અથવા લોકો માટે, જે કામળાઓની વાત કરેલી છે ને. ઈદાનીમ એટલે હવે, નયામી એટલે લઈ જાઉં છું, પ્રકોષ્ઠમ એટલે ઓરડો, અધ્યહ એટલે નીચે, અને અધ્ય એટલે આજે બરાબર છે. અહીંયા અધ્યહ એટલે નીચે અને અધ્ય એટલે આજે, જ્ઞાતવ્યમ એટલે જાણવા જેવું, કૃતે એટલે માટે, ને કુર્મહ એટલે કરીએ છીએ. સ્વાધ્યાયમાં જો નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, પહેલો કમ્બલાન, બીજો ચંદ્રગુપ્તસ્ય, ત્રીજો તેલદીપ, ચોથો પ્રકોષ્ઠમ, પાંચમો સત્યમ, છઠ્ઠો પુનશ્ચ, સાતમો આશ્ચર્યમ. બીજો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા પ્રશ્નોના જવાબ ચંદ્રગુપ્ત, ચાણક્ય કિમ અવદત બરાબર, કમલાન વિશેની વાર્તાલાપ કરે છે, એ પ્રશ્નોના જવાબ તમારે સંસ્કૃતમાં જ આપવાના છે. એના જવાબ નીચે આપેલા ઉદાહરણના આધારે કૌંસમાં શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો. જેમ કે પહેલો ઉદાહરણ જુઓ, સુરેશ પુસ્તકમ, સુરેશ્ય પુસ્તકમ અસ્તિ. અહીંયા સુરેશનું શું કરેલું છે, સુરેશ્ય પુસ્તકમ અસ્તિ બરાબર છે. તો મહેશ પુસ્તકમ, તો મહેશસ્ય પુસ્તકમ અસ્તિ, રાજેશસ્ય પુસ્તકમ અસ્તિ, એ રીતે લખવાનું રહે છે. અહીંયા પુસ્તકમ અસ્તિ છે તો અહીંયા મહેશ પુસ્તકમ લેખનીય જે આપેલા છે એ જ લખવાના રહેશે. ચોથો પ્રશ્ન જુઓ, નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્યો બનાવવાના છે. ઉદાહરણમાં અહમ પ્રવિશ્યામી, એને વયમ પ્રવિશામ કરેલું છે, તો અહમ ખાદામી તો વયમ,
પ્રવિશામહ તો ખાદામહ એ રીતે બની શકે છે. નીચે આપેલા ઉદાહરણો મુજબ અન્ય વાક્યો બનાવો. જનેશુ કમલાન વિતરતું, તો અહીંયા જનેશુ કમલાન વિતરતું, શિક્ષક કમલાન વિતરતું, સુધાખંડ છાત્ર કમલાન વિતરતું, બરાબર. એ રીતે વાક્ય તમે નવા બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણે અહીંયા પૂરો થાય છે. હવે પછીના વિડીયોમાં પ્રભાતવર્ણન નામનો પાઠ જોશું.